हेलो माय डियर फ्रेंड, सुभाविन माकड़ आप सौનું હાર્દિક સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસ ની અંદર। કેમ છો મિત્રો? બધા મજામાં? આજે મિત્રો આપણે જે સિરીઝ ચાલુ છે એની અંદર જ સેકન્ડ પાર્ટ આપણે આજે અપલોડ કરવાનો છે। અને સેકન્ડ પાર્ટ એટલે કે આપણે જે 1000 ક્વેશ્ચન ની જે સિરીઝ ચાલુ છે આ 1000 ક્વેશ્ચન ની સિરીઝ ની અંદર આપણે આજે આગળ વધીએ છીએ અને બીજા કઈક અવનવીન પ્રશ્નો સાથે આગળ વધશું। તમને ખબર જ છે મિત્રો કે આપણે પ્રશ્ન કેટલા ડિટેલની અંદર સોલ્વ કરીએ છીએ, બરાબર? તો આ એક ખાસ વસ્તુ તમે લોકો નોટ ડાઉન કરી લેજો અને આનો ચોપડો વ્યવસ્થિત રીતે તમે લોકો બનાવી નાખજો, જેના કારણે તમને ખૂબ જ ઉપયોગી નીવડે આ બધી જ વસ્તુ। અને તમે જે આ ચોપડો વ્યવસ્થિત રીતે કરી નાખશો એટલે તમને લોકોને લગભગ ક્યાંય વાંધો નહીં આવે એની આપણે ગેરંટી આપીએ છીએ। ફર્સ્ટ ઓફ ઓલ મારા એક ઇન્ટ્રોડક્શનથી શુભ શરૂઆત કરીએ। મારું નામ ભાવિન માંકડ છે, મારો વોટ્સઅપ નંબર છે કોમ્પિટિટિવ ડીજી ક્લાસ, આ મારી યુટ્યુબ ચેનલ છે, અને ભાવિન માંકડ ઓન એકેડમી આ મારી ટેલિગ્રામ ચેનલ છે। તો આને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેના કારણે તમને લગભગ બધી જ માહિતી ત્યાંથી મળતી રહે। તો ચલો મિત્રો, આપણે ટોપ 1000 ક્વેશ્ચનની સિરીઝ ચાલુ છે અને આ બધા જ સબ્જેક્ટો આપણે વ્યવસ્થિત રીતે કરાવવાના છે, બરાબર છે? એમાં અત્યારે આપણે ઇતિહાસ સબ્જેક્ટ ચાલુ છે, એનો એક પાર્ટ અપલોડ થઈ ગયો છે। જો તમે લોકોએ ન જોયો હોય તો ખાસમ ખાસ જોઈ લેજો, જેના કારણે તમારી ગ્રીપ પ્રોપર રહે। પાંચ ક્વેશ્ચનની આપણે ચર્ચા કરેલી હતી, લાસ્ટ ક્વેશ્ચન પાંચમો અવળો હતો કે બૌદ્ધ ધર્મના સાધુ સંતોના નિયમો શેમાં છે વિનય પિટકની અંદર, અને આજે આપણે છઠ્ઠા ક્વેશ્ચનથી શુભ શરૂઆત કરીએ છીએ। છઠ્ઠા ક્વેશ્ચનથી શુભ શરૂઆત કરીએ મિત્રો, બૌદ્ધ ધર્મના બે ભાગ કઈ સભામાં પડ્યા હતા, બરાબર? બૌદ્ધ ધર્મના બે ભાગ પડી ગયા હતા, પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ। તો ખાસ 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 યાદ રાખજો કે બૌદ્ધ ધર્મની ચાર સભા ભરાયેલી હતી અને એમાંની ચોથી સભાની અંદર બૌદ્ધ ધર્મના બે ભાગ પડ્યા હતા। કયા કયા? તો ખાસ યાદ રાખવાનું હીનયાન અને મહાયાન। બૌદ્ધ ધર્મના બે ભાગ પડ્યા હતા, હીનયાન અને મહાયાન। એ પણ યાદ રાખજો કે આ ઈસવીસન પ્રથમ સદીની અંદર આ સભા ભરાયેલી હતી, બરાબર છે? એના અધ્યક્ષ કોણ હતા? વશુ મિત્ર આના અધ્યક્ષ હતા। એના ઉપાધ્યક્ષ પણ આપણે યાદ રાખવા પડે, કારણ કે એના ઉપાધ્યક્ષ છે એ પણ ઉપપ્રમુખ આપણા માટે ખૂબ જ કામના છે, જેનું નામ છે અશ્વઘોષ। ફરીથી બોલું, જેના અધ્યક્ષ કોણ હતા? વસુ મિત્ર, અને ઉપાધ્યક્ષ એટલે કે ઉપપ્રમુખ કોણ હતા? તો યાદ રાખજો અશ્વઘોષ। કયો શાસક હતો કે ત્યારે આ ચોથી સભા ભરાયેલી હતી? તો આપણે યાદ રાખજો કુશાણ વંશ હતો, અને કુશાણ વંશનો રાજા હતો કનિષ્ક, બરાબર છે? કનિષ્ક રાજાના સમયની અંદર આ ચોથી બૌદ્ધ સભા ભરાયેલી હતી, આપણા કશ્મીરની અંદર કુંડ મંડલની અંદર ભરાયેલી હતી, કુંડલ વનની અંદર ભરાયેલી હતી, અને એમાં બે ભાગ પડેલા હતા, હીનયાન અને મહાયાન। મુસ્લિમ સંપ્રદાયના પણ બે ભાગ પડેલા છે, શિયા અને સુન્ની। જૈન ધર્મના પણ બે ભાગ છે, શ્વેતાંબર અને દિગંબર। એ જ રીતે બૌદ્ધ ધર્મના પણ બે ભાગ છે, હીનયાન અને મહાયાન। આની પહેલા પણ બૌદ્ધ ધર્મનો ક્વેશ્ચન આવ્યો હતો ત્યારે આપણે ચર્ચા કરેલી હતી કે ગૌતમ બુદ્ધે આની સ્થાપના કરેલી હતી બૌદ્ધ ધર્મની। ચાર સભાઓ ભરાયેલી છે, બરાબર, જેમાં અશોકના સમયમાં કઈ સભા ભરાયેલી હતી? તો યાદ રાખવાનું ત્રીજી સભા ભરાયેલી હતી, જ્યારે અધ્યક્ષ હતા તિષ્ય। અધ્યક્ષ કોણ હતા? તિષ્ય, અને મૌર્ય વંશના અશોકના સમયની અંદર આ સભા ભરાયેલી હતી પાટલીપુત્ર ખાતે, બરાબર છે? જેની અંદર અભિધમ્મ પિટક આપણે ગ્રંથ લખેલો હતો। તો આ એક મહત્વની વસ્તુ યાદ રાખજો, અને જો ગૌતમ બુદ્ધનો તમારે વિડીયો જોવો હોય તો ખાસ આપણા હિસ્ટ્રીના પ્લેલિસ્ટમાં પડ્યો છે, ત્યાંથી તમે જઈને વ્યવસ્થિત રીતે આખા આખો વિડીયો નિહાળી શકો છો। ગૌતમ બુદ્ધની જો થોડીક ચર્ચા કરું તો ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો? તો લુંબિનીની અંદર થયો હતો, હાલમાં નેપાળમાં આવેલું છે લુંબિની। માતાનું નામ શું હતું? મહામાયા દેવી। પિતાનું નામ શું હતું? સુદ્ધોધન, બરાબર છે? અને લગ્ન 16 વર્ષે થયેલા હતા યશોધરા સાથે, પુત્રનું નામ હતું રાહુલ। ગૃહત્યાગ કર્યું 29 વર્ષે, જેને મહાભિનિષિક્રમણ કહેવામાં આવે છે, આ પણ યાદ રાખજો। અને ગૌતમ બુદ્ધની મેં લાસ્ટ લેક્ચરમાં તમને 3 વાત કરી હતી, યાદ કરો, એનો જન્મ, એને જે જ્ઞાન પ્રાપ્તિ થઈ અને મૃત્યુ થયું, આ ત્રણે ત્રણ એક જ દિવસે થયા હતા। કયો દિવસ? વૈશાખી પૂર્ણિમા, બરાબર, વૈશાખી પૂર્ણિમા। ખાસ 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 યાદ રાખજો, જ્ઞાન પ્રાપ્તિ કઈ જગ્યાએ થઈ હતી? તો યાદ રાખજો ગયા, જેને આપણે હાલમાં બોધી ગયાના નામે ઓળખીએ છીએ। ઓકે, બોધી ગયા કઈ નદીના કિનારે આવેલું છે? મોસ્ટ એમ્પી બોધી ગયા, તો નામ સાંભળ્યું હોય, પિક્ચરમાં પણ ઘણી વખત સાંભળ્યું હશે। બોધી ગયા કઈ નદીના કિનારે આવેલું છે? તો યાદ રાખજો નિરંજના નદીના કિનારે આવેલું છે બોધી ગયા, નિરંજના નદીના કિનારે। અને 35 વર્ષની ઉંમરે તેને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી। 29 વર્ષે ઘર મૂક્યું, 35 વર્ષે જ્ઞાન પ્રાપ્તિ થઈ, એટલે કે 6 વર્ષની કઠોર તપસ્યામાંથી તે ગુજરી ચૂકેલા હતા। અને એને એક સૂત્ર આપેલું હતું, મધ્યમ માર્ગી, મધ્યમ માર્ગી ગૌતમ બુદ્ધે સૂત્ર આપેલું હતું। એટલે શું? તો કે તમે
ખૂબ ઉપવાસ કરો અને ભૂખ્યા રહો તોય ભગવાન નથી મળતા, અને જો ફૂલ ખાઈ પીને મોજડી કરો તોય ભગવાન નથી મળતા. ભગવાન મેળવવા માટે તમારે મધ્યમ માર્ગી રસ્તો અપનાવવો પડે, એટલે કે તમારે જેટલું જરૂરિયાત છે એટલું જ ખાઓ અને વધારે પડતી ભક્તિ કરો. એના માટે મધ્યમ માર્ગી, જેમ સંપૂર્ણ આખે આખી સ્ટોરી આપણા ગૌતમ બુદ્ધના લેક્ચરમાં હિસ્ટ્રીના પ્લેલિસ્ટમાં વયા જજો, ત્યાં મેં તમને આખી આખી કીધેલી છે. તો આ રીતે બૌદ્ધ ધર્મના બે ભાગ પડ્યા. કઈ સભામાં? તો કે ચોથા નંબરની સભામાં. ખાસમ ખાસ યાદ રાખવાનું રહેશે આપણે, અને જેનું નામ શું હતું? હીનયાન અને મહાયાન. મોસ્ટ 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 આઈએમપી. ચલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7. જૈન ધર્મના પવિત્ર ગ્રંથોને શું કહેવાય? બરાબર, જૈન ધર્મના પવિત્ર ગ્રંથોને શું કહેવાય? આગમ ગ્રંથો કહેવાય. શું કહેવાય? આગમ ગ્રંથો. જે રીતે હિન્દુ ધર્મમાં આપણે ગીતા હોય છે, એ જ રીતે મુસ્લિમ ધર્મની અંદર કુરાન હોય છે, એ જ રીતે બૌદ્ધ ધર્મની અંદર શું હોય છે? ત્રિપિટક ગ્રંથ હોય છે. એની આપણે હમણાં જ ચર્ચા કરી, શુદ્ધ પિટક, વિનય પિટક અને અભિધમ પિટક. અને એ જ રીતે જૈન ધર્મનો જે પવિત્ર ગ્રંથ છે એને આગમ ગ્રંથો કહેવામાં આવે છે. મોસ્ટ એમ્પી. જૈન ધર્મની વાત કરું તો જૈન ધર્મના ટોટલ 24 તીર્થાંકર થઈ ગયા. બરાબર, જેમાં સૌથી પહેલા હતા ઋષભદેવ. અને ઋષભદેવને આપણે ખાસ યાદ રાખવા પડે, કારણ કે ઋષભદેવનું મંદિર આપણે શેત્રુંજય પર્વત ઉપર જે 863 મંદિરો, જૈન મંદિરો આવેલા છે પાલિતાણા ખાતે, એમાં મુખ્ય મંદિર કોનું છે? ઋષભદેવનું છે. ખાસ યાદ રાખજો, ઋષભદેવના બે પુત્ર હતા, ભદ્ર અને બાહુ. અને ભદ્ર અને બાહુ આના નામ ઉપરથી ભરતેશ્વર બાહુબલી રાસ અને ભરતેશ્વર બાહુબલી ધોર સાલી ભદ્ર સુરી દ્વારા લખાયેલો છે. આ પણ યાદ રાખજો, જે ગુજરાતી સાહિત્યનો સૌથી પહેલો ધોર અને સૌથી પહેલો રાસ છે. ફરીથી બોલું, ભરતેશ્વર બાહુબલી રાસ અને ભરતેશ્વર બાહુબલી ધોર સાલી ભદ્ર સુરી દ્વારા લખાયેલા છે. આ પણ યાદ રાખજો. અને આપણું જે બાહુબલી મૂવી છે એ આના ઉપરથી લખાયેલું હોય એવું માનવામાં આવે છે. અને 24મા તીર્થંકર આપ સૌ જાણો છો, મહાવીર સ્વામી. બરાબર, તો એના બાળપણનું નામ શું હતું? વર્ધમાન હતું. તો એ પણ યાદ રાખજો. આપણા માટે મોસ્ટ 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 આઈએમપી બને કે ગિરનાર પર્વત જૂનાગઢમાં આવેલો છે. ગિરનાર પર્વત ઉપર 5 ટૂંક આવેલી છે. અલગ અલગ 4 ધર્મોનું ગિરનાર પર્વતની અંદર, સંપ્રદાયની અંદર જોવા મળે છે. ગિરનાર પર્વત 4 ધર્મોને આમ જુઓ ને તો સમર્પિત છે. હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ અને જૈન. હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ અને જૈન. મિત્રો યાદ રાખજો, એમાં નેમિનાથ ભગવાનનું મંદિર આવેલું છે ગિરનાર પર્વત ઉપર. નેમિનાથ ભગવાન જે છે એ નેમિનાથ ભગવાન 22મા તીર્થંકર હતા અને કૃષ્ણ ભગવાનના સમકાલીનો એવું માનવામાં આવે છે નેમિનાથ ભગવાન. યાદ રાખજો. અને મોસ્ટ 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 એમ્પી આ નેમિનાથ ભગવાન છે, 22મા તીર્થંકર હતા. અને જે આપણે ગિરનાર પર્વત ઉપર જેનું જે દેરાસર જોઈએ છીએ, જે મંદિર જોઈએ છીએ, એ કોને બનાવેલું હતું? તો સિદ્ધરાજ જયસિંહના મંત્રી, સજ્જન મંત્રી દ્વારા બનાવવામાં આવેલું હતું. સોલંકી વંશ દરમિયાન આ મંદિર બનાવવામાં આવેલું હતું. જ્યારે રાણક દેવીને છોડાવવા માટે સિદ્ધરાજ જયસિંહ આવે છે ત્યારે જૂનાગઢથી તે ગિરનાર ચડે છે અને ત્યારે તે આ જે મંદિર છે એને આખે આખું પથ્થરોનું બનાવે છે. પણ સિદ્ધરાજ જયસિંહ નથી બનાવતો, યાદ રાખજો, અને મંત્રી, સજ્જન મંત્રી દ્વારા આ મંદિર આખે આખું બનાવવામાં આવે છે, નિર્માણ કરાવવામાં આવે છે. મોસ્ટ એમ્પી. અને જૈન ધર્મની જો આગળ હજી ચર્ચા કરું તો જૈન ધર્મના 19મા તીર્થંકર આપણે ખાસ યાદ રાખવા પડે, જેનું નામ છે મલ્લીનાથ. બરાબર છે, એવું કહેવાય છે કે આ 24 તીર્થંકરમાંના એક તીર્થંકર એવા છે કે જે મહિલા તીર્થંકર છે, જેનું નામ છે મલ્લીનાથ. અને આ મલ્લીનાથનું મંદિર આપણા ગુજરાતમાં આવેલું છે. ખાસ યાદ રાખજો, ક્યાં? અમદાવાદમાં. અમદાવાદમાં કઈ જગ્યાએ? તો કે વિરમગામ તાલુકો. વિરમગામ તાલુકો. મોસ્ટ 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 એમ્પી. બરાબર છે, વિરમગામ તાલુકાની અંદર મલ્લીનાથનું મંદિર આવેલું છે. અને જો વિરમગામની તમને હજી એક વિશેષતા કહું તો તમે યાદ રાખી શકો કે વિરમગામ એવો તાલુકો છે કે જેની અંદર સૌથી વધારે ગામડાઓ આવેલા છે. ફરીથી કહું, વિરમગામ ગુજરાતનો એવો તાલુકો છે કે જેની અંદર સૌથી વધારે ગામડાઓ આવેલા છે. ઓકે, સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો બનાસકાંઠા, બટ ઓબ્વિયસ છે. જો યાદ રાખજો, બે વસ્તુમાં કન્ફ્યુઝ ન થતા, સૌથી વધારે ગામડા ધરાવતો જિલ્લો, સૌથી વધારે ગામડા ધરાવતો જિલ્લો તો બટ ઓબ્વિયસ બનાસકાંઠા જ આવશે, કારણ કે એની અંદર 14 તાલુકા છે અને એ બધાના ગામડા ભેગા કરો તો બનાસકાંઠા જ નંબર 1 ઉપર આવે. પણ હું પ્રશ્ન બીજો ફેરવીને પૂછું, સૌથી વધારે ગામડા ધરાવતો તાલુકો તો વિરમગામ આવશે અમદાવાદની અંદર. ખાસમ ખાસ યાદ રાખજો. એટલે કે જૈન ધર્મના પવિત્ર ગ્રંથો છે એને શું કહેવાય? આગમ ગ્રંથો કહેવાય. ચલો ક્લિયર છે મિત્રો. આ જ રીતે આપણે હજારે હજાર પ્રશ્ન પૂરા કરવાના છીએ. જો તમે પેલો વિડીયો ન જોયો હોય તો ખાસમ ખાસ જોઈ લેજો અને તમારા ગ્રુપ સર્કલની અંદર આ વિડીયો ખાસમ ખાસ શેર કરજો મિત્રો.
ભીમ બેટકાની ગુફા ક્યાં આવેલી છે? ઓકે, મોસ્ટ એમ્પી 10મા ધોરણની ટેક્સબુક વાંચી હોય, 6ઠા ધોરણની સમાજ વિદ્યાની ટેક્સબુક વાંચી હોય, એટલે આપણને સીધી ખબર પડે કે ભાઈ મધ્યપ્રદેશમાં આવેલી છે. ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ, એમપીમાં આવેલી છે. રાજસ્થાનમાં નથી, મહારાષ્ટ્રમાં નથી, છત્તીસગઢમાં નથી. ક્યાં છે? એમપીમાં છે. ઓકે, તો રાજસ્થાનની કેપિટલ કઈ છે? રાજસ્થાનની કેપિટલ તો યાદ રાખો, જયપુર. જયપુરને આપણે શું કહેવાય? પિંક સિટી તરીકે આપણે જયપુરને ઓળખીએ છીએ. તો ગુજરાતનું પિંક સિટી કયું? ગુજરાતનું પિંક સિટી કયું? તો યાદ રાખજો, ધાંગધ્રા. ધાંગધ્રા સુરેન્દ્રનગરની અંદર આવેલું છે. ધાંગધ્રા એને ગુજરાતનું પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે, પણ રાજસ્થાનનું પિંક સિટી જયપુર તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો. મહારાષ્ટ્રની કેપિટલ આપ સૌ જાણો છો, મુંબઈ, બરાબર છે. છત્તીસગઢ, છત્તીસગઢની કેપિટલ કઈ છે? નયા રાયપુર. ખાસ યાદ રાખજો, નયા રાયપુર. અને મધ્યપ્રદેશની કેપિટલ કઈ છે? ભોપાલ. જો મિત્રો, એક વસ્તુ અહીંથી મહત્વની નીકળે, મહારાષ્ટ્રની અંદર પણ ગુફાઓ આવેલી છે. કઈ ગુફા છે? અજંતા ઇલોરાની ગુફા. આ યાદ રાખજો, અજંતા ઇલોરાની ગુફા છે. આપણે લાસ્ટ ટાઈમ ગુપ્ત વંશની ચર્ચા કરેલી હતી કે ગુપ્ત વંશ એટલે ભારતનો સુવર્ણ યુગ, બરાબર. સૌથી પહેલા શ્રીગુપ્ત, એનો છોકરો એટલે ઘટોત્કચ, એનો છોકરો એટલે ચંદ્રગુપ્ત પ્રથમ, એનો છોકરો એટલે સમુદ્રગુપ્ત, એનો છોકરો એટલે ચંદ્રગુપ્ત બીજો. રામગુપ્ત અને દેવગુપ્ત હતા, દેવગુપ્ત એટલે ચંદ્રગુપ્ત દ્વિતીય. આપણે લાસ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરેલી હતી, ચંદ્રગુપ્ત બીજો જે ગુપ્ત વંશનો સૌથી પ્રતાપી રાજા માનવામાં આવે છે, તેમના ભાઈ રામગુપ્તની પત્ની ધ્રુવસ્વામીની દેવી સાથે તેમણે લગ્ન કરેલા હતા. આ ધ્રુવસ્વામીની દેવી અને ચંદ્રગુપ્ત દ્વિતીય એ બંનેનો જે પુત્ર આવ્યો, કુમારગુપ્ત. આ કુમારગુપ્તે જ, યાદ રાખજો, નાલંદા વિદ્યાપીઠ પણ બનાવેલી છે. અને કુમારગુપ્તે જ આપણે અજંતા ઇલોરાની ગુફાની અંદર ચિત્રકામ પણ કરાવેલું છે. અને આ અજંતા ઇલોરાની ગુફા છે એ ત્રણ ધર્મને સાંકળીને બનાવવામાં આવેલી છે, હિન્દુ, જૈન અને બૌદ્ધ. હિન્દુ, જૈન અને બૌદ્ધ, મોસ્ટ આઈએમપી. યાદ રાખજો, અજંતા ઇલોરાની ગુફા મહારાષ્ટ્રની અંદર આવશે, યાદ રાખજો. ઓકે, નક્સલવાદી એરિયા આપણને ખબર છે, છત્તીસગઢને ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્ર, ભોપાલ. ભોપાલ આવે એટલે મને સીધું યાદ આવે કે ભોપાલમાં આઝાદી પછી થયેલી એક અતિ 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 મહત્વની ઘટના, ભોપાલ ગેસ દુર્ઘટના. મોસ્ટ યાદ રાખજો, ભોપાલ ગેસ દુર્ઘટના ક્યારે થઈ? 2 ડિસેમ્બર. મોસ્ટ એમ્પી તારીખ ન ભૂલતા, 1984, બરાબર છે. 2 ડિસેમ્બર 1984 ના રોજ એમપી ખાતે ભોપાલ ગેસ દુર્ઘટના થયેલી છે. ખાસમ ખાસ યાદ રાખવું, 1984 એટલે મને તરત જ યાદ આવે કે આ સમયમાં પીએમ કોણ હશે? તો સૌથી નાની ઉંમરના પીએમ, સૌથી નાની ઉંમરના વડાપ્રધાન એટલે આપણા કોણ? રાજીવ ગાંધી. યાદ રાખજો, 1984 ની અંદર જયારે ભોપાલ ગેસ દુર્ઘટના બની, એ સમયના પ્રધાનમંત્રી કોણ હતા? રાજીવ ગાંધી. ઓકે, હવે અહીંયા 1984 એવું એટલે મને સીધું યાદ આવે કે 1984 એટલે મિત્રો ઇન્દિરા ગાંધીનું મૃત્યુ પણ 1984માં થયું હતું, અને ઇન્દિરા ગાંધીના પુત્ર રાજીવ ગાંધીને સીધા ગાદીએ બેસાડવામાં આવેલા હતા, યાદ રાખજો. ઓકે, તો ઇન્દિરા ગાંધીનું મૂળ નામ શું હતું? પ્રિયદર્શની, જવાહરલાલ નહેરુના પુત્રી. 3 વખત તે વડાપ્રધાન રહી ચૂકેલા છે, અને તેના સમયમાં જ કટોકટી પણ લાગેલી હતી. 1975 ની અંદર આંતરિક કટોકટી લગાડેલી હતી. કોણે? ઇન્દિરા ગાંધીએ. ઇન્દિરા ગાંધીના સમયમાં સૌથી લાંબી લોકસભા પણ છે. ઇન્દિરા ગાંધી છે, યાદ રાખજો, 1971માં ઇન્દિરા ગાંધીની સરકાર આવી જ્યારે બાંગ્લાદેશને અલગ કરાવવા માટે યુદ્ધ ચાલતું હતું, બરાબર છે. અને બાંગ્લાદેશના ગાંધી એટલે શેખ મુજીબુર રહેમાન. ખાસ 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 યાદ રાખજો, 1971માં ઇન્દિરા ગાંધીની સરકાર આવી જ્યારે પૂર્વ પાકિસ્તાનને અલગ કરાવવાનું હતું. 1975ની અંદર આ સરકાર વહી જવાની હતી. પોતાની ખુરશી બચાવવા માટે તેને આંતરિક કટોકટી લગાડેલી છે એવું માનવામાં આવે છે. 1976માં 1 વર્ષ સહેલી, વળી પાછી સંસદની અંદર 1 વર્ષ વધરાવડેવી 1977. એટલે કે આ 7 વર્ષ ચાલેલી લોકસભા હતી. લોકસભાનો કાર્યકાળ કેટલો હોય? કાં 5 વર્ષ, ને કાં લોકસભા ભંગ ન થાય ત્યાં સુધી. પણ આ લોકસભા 7 વર્ષ ચાલેલી હતી, સૌથી લાંબી લોકસભા. કી? તો કે 1971થી લઈને 1977, કેટલામાં નંબરની? 5મા નંબરની સૌથી લાંબી લોકસભા હતી. સૌથી ટૂંકી કહેતો 12મા નંબરની, સૌથી ટૂંકી કહેતો 12મા નંબરની અટલ બિહારી વાજપેયી. યાદ રાખજો, 1977. 1976 આવે એટલે મને બીજી એક ઘટના પણ યાદ આવે કે 1976 એટલે કે બંધારણનો 42મો બંધારણીય સુધારો થયો. યાદ કરો, 42મો બંધારણીય સુધારો થયો. આમુખની અંદર માત્ર ને માત્ર 1 વખત ફેરફાર કરવામાં આવેલો છે. 1 જ વખત સુધારો થયો. ક્યારે? 1976ની અંદર 42મો બંધારણીય સુધારો, યાદ રાખજો, અને મિની બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે આખે આખું બંધારણ કવર કરવાના જ છીએ. 1977ની અંદર ઇન્દિરા ગાંધીની સરકાર વહી જાય છે, અને 1977 બાદ
બાદ જ સૌ પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાનની ચૂંટણી થઈ છે અને હોય છે મોરારજીભાઈ દેસાઈ. અને મોરારજીભાઈ દેસાઈની વાત કરું તો 29મી ફેબ્રુઆરીએ સાહેબનો જન્મદિવસ છે. લીપ યરમાં સાહેબ જન્મેલા હતા 29મી ફેબ્રુઆરી. દર ચાર વર્ષે સાહેબનો બર્થડે આવે મોરારજીભાઈ દેસાઈ. મોરારજીભાઈ દેસાઈ જ્યારે વડાપ્રધાન બન્યા એ પહેલા મહારાષ્ટ્રના સીએમ હતા, ખાસ યાદ રાખજો. અને આ મોરારજીભાઈ દેસાઈ કે તેને પોતાના કાર્યકાળમાં સૌથી વધારે વખત બજેટ રજૂ કરેલું છે, બરાબર. પોતાના બર્થડે ઉપર પણ બે વખત બજેટ રજૂ કરેલું છે, કારણ કે હાલમાં પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થઈ છે, પહેલા 29 ફેબ્રુઆરીએ 28 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થતું હતું. મોરારજીભાઈ દેસાઈએ પોતાના સમયગાળા દરમિયાન 10 વખત બજેટ રજૂ કર્યું છે અને પોતાના બર્થડેમાં બર્થડેના દિવસે 2 વખત બજેટ રજૂ કરેલું છે, ખાસમ ખાસ યાદ રાખજો. અને મોરારજીભાઈ દેસાઈની વાત કરું તો 44મો બંધારણીય સુધારો એના સમયની અંદર થયેલો હતો. અને આ મોરારજીભાઈ દેસાઈ એટલે એ જ વ્યક્તિ કે જેણે પોતાનો કાર્યકાળ 77થી લઈને 80ના કાર્યકાળ દરમિયાન ભારત રત્ન, પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી આ ચારે ચાર એવોર્ડને બેન્ડ મારી દીધા હતા. તો પણ એ એવા વ્યક્તિ છે મોરારજીભાઈ દેસાઈ કે જેને પોતાને ભારત રત્ન પણ મળેલો છે, ભારતનો સર્વોત્તમ એવોર્ડ અને પાકિસ્તાનનો સર્વોત્તમ એવોર્ડ પણ એને મળેલો છે, નિશાને પાકિસ્તાન એવા મોરારજીભાઈ દેસાઈ. અને આ મોરારજીભાઈ દેસાઈ એટલે એ વ્યક્તિ કે જ્યારે 1880ની અંદર અપક્ષ દ્વારા જ્યારે એમ કહેવામાં આવ્યું કે એમની પાસે પૂરતી બેઠકો નથી, એ પહેલાં જ રાજીનામું આપી દીધું એ મોરારજીભાઈ દેસાઈ. 80માં રાજીનામું આપ્યું, 81ની અંદર પાછા કોણ આવ્યા ચૂંટાઈને, ઇન્દિરા ગાંધી. અને ઓપરેશન બ્લુ સ્ટાર થયું હતું, યાદ કરો ઓપરેશન બ્લુ સ્ટાર, બરાબર. આતંકવાદીઓ અમૃતસર મંદિરની અંદર ઘૂસી ગયા હતા અને ત્યારે ઇન્દિરા ગાંધીએ શૂટ એન્ડ સાઈટના ઓર્ડર આપ્યા હતા, એમાં 99 ઘણા લોકો મરી ગયા હતા, જેના કારણે એના જ બોડીગાર્ડે ઇન્દિરા ગાંધીને 3 ગોળી મારીને મોતને ઘાટ ઉતારેલા હતા. કયા દિવસે? તો કે સરદાર વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મદિવસ અને ઇન્દિરા ગાંધીનો મૃત્યુ દિવસ. સરદાર પટેલનો જન્મદિવસ અને ઇન્દિરા ગાંધીનો મૃત્યુ દિવસ 31મી ઓક્ટોબર 1984. મોસ્ટ અહીં બી 31મી ઓક્ટોબર 1984 ના રોજ ઇન્દિરા ગાંધીનો મૃત્યુ દિવસ અને 31મી ઓક્ટોબર એટલે સરદાર પટેલનો જન્મદિવસ, જેને આપણે એકતા દિન તરીકે ઉજવીએ છીએ, બરાબર. આ સંપૂર્ણ મધ્યપ્રદેશમાંથી આપણે મોરારજીભાઈ દેસાઈ ને ઇન્દિરા ગાંધી ક્યાંના ક્યાં વયા ગયા મિત્રો, તો આ ખાસ યાદ રાખજો. મધ્ય પ્રશ્ન શું હતો? તો કે ભીમ બેટકાની ગુફા ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ, એની કેપિટલ ભોપાલ. ને ભોપાલની દુર્ઘટના થઈ 2 ડિસેમ્બર 1984. ઓકે, હવે તમારા માટે એક પ્રશ્ન હું પૂછું કે જે આ ભોપાલ દુર્ઘટના થઈ હતી મિત્રો, એ કયા કંપનીમાં, કઈ કંપનીની અંદર ગેસ લીક થવાના કારણે થઈ હતી? તો એ તમે લોકો મને કમેન્ટ કરો કે કંપની કઈ હતી, એનું નામ તમારે લોકોએ મને કમેન્ટ કરવાનું છે. અને જો તમને લોકોને મળે તો એના ઓનર કયા હતા એનું પણ તમારે નામ મને કમેન્ટ કરવાનું છે. ચલો આગળ વધીએ મિત્રો. ક્વેશ્ચન નંબર 9, સિંધુ ખીણની સંસ્કૃતિ દક્ષિણમાં કઈ નદી કિનારે વસેલી છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. સિંધુ ખીણની સંસ્કૃતિ દક્ષિણમાં ક્યાં વસેલી છે? તો યાદ રાખજો, દક્ષિણમાં ગોદાવરી નદીના કિનારે વિકસેલી છે. કઈ નદીના કિનારે? ગોદાવરી નદીના કિનારે વિકસેલી છે સિંધુ ખીણની સંસ્કૃતિ. મોસ્ટ આઈએમપી. હવે તમારે લોકોએ છે ને સિંધુ ખીણની સંસ્કૃતિના 4 યાદ રાખવાના. આપણે કેમ ભારતના 4 ભાગ પાડીએ કે ઉત્તરમાં કયું આવે? જમ્મુ કાશ્મીર. દક્ષિણમાં કયું આવે? તમિલનાડુ, બરાબર. પૂર્વમાં કયું આવે? તો કે સૌથી પહેલું અરુણાચલ પ્રદેશ ને છેલ્લે આપણું ગુજરાત, બરાબર. જે આપણે આખે આખું ભારતને 4 ખૂણે વેચી લઈએ એ જ રીતે તમારે આના 4 ભાગ પણ યાદ રાખવાના. સિંધુ ખીણની સંસ્કૃતિ 4 ભાગમાં ડિવાઇડેડ હતી, બરાબર. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ઉત્તરમાં સૌથી ઉપર કયું સ્થળ હતું? માંડા. ખાસ યાદ રાખજો, માંડા નામનું સ્થળ હતું. કઈ જગ્યાએ? તો કે જમ્મુ કાશ્મીર. ઓકે, કઈ નદીના કિનારે? ચિનાબ નદીના કિનારે. કઈ નદીના કિનારે? ચિનાબ નદીના કિનારે. ખાસ યાદ રાખજો, ઉત્તરમાં માંડા, જમ્મુ કાશ્મીર, ચિનાબ નદીના કિનારે. અને જમ્મુ કાશ્મીર માટે 2 આર્ટિકલ હતા, કયા? 370 અને 35A. 370 અને 35A, બરાબર. આ ખાસ યાદ રાખજો. એ પણ યાદ રાખજો, મોટા ભાગના લોકોને એમ હોય કે 370 આર્ટિકલ કાઢી નાખ્યો છે, 35A કાઢી નાખ્યો. કાઢી કાંઈ નથી નાખ્યું, યાદ રાખજો. કાઢી કાંઈ નથી નાખ્યું, છે જ. એની અંદર ફેરફાર કરવામાં આવેલો છે, એની અંદર માત્ર ને માત્ર ફેરફાર થયો, કાંઈ નીકળ્યું નથી, યાદ રાખજો. ઓકે, હવે વાત કરીએ ઉત્તરની, વાત કરીએ તો સીધા દક્ષિણમાં વહે જઈ. દક્ષિણમાં આવશે દઈમાબાદ. ઓકે, દઈમાબાદ કઈ જગ્યાએ છે? મહારાષ્ટ્ર. ઓકે, દઈમાબાદ મહારાષ્ટ્રમાં. કઈ નદીના કિનારે? ગોદાવરી નદીના કિનારે. એટલા માટે જ આપણો પ્રશ્ન છે, જો કે દક્ષિણમાં
કઈ નદીના કિનારે? ગોદાવરી નદીના કિનારે મહારાષ્ટ્રમાં દૈમાબાદ સૌથી અંતિમ સ્થળ હતું, યાદ રાખજો. ઓકે, આ બાજુ પૂર્વ ભારતની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશ, બરાબર છે. તો એ જ રીતે હડપ્પીય સંસ્કૃતિની અંદર, સિંધુ ખીણની સંસ્કૃતિની અંદર પૂર્વનું સ્થળ કયું આવશે? આલમગીરપુર. આલમગીરપુર કઈ જગ્યાએ? તો કે યુપી મેરઠ, યુપીના મેરઠ ખાતે આલમગીરપુર. કઈ નદીના કિનારે? યમુના નદીના કિનારે. કઈ નદીના કિનારે? યમુના નદીના કિનારે. ખાસ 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 યાદ રાખજો. અને હાલમાં યુપીની અંદર સરકાર કોની છે? ખાસ યાદ રાખજો, યોગી આદિત્યનાથ સીએમ છે. અને આનંદીબેન પટેલ શું છે? ગવર્નર છે. યુપીના સૌ પ્રથમ મહિલા ગવર્નર કોણ હતા? સરોજિની નાયડુ. મોસ્ટ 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 એમપી યાદ રાખજો, સરોજિની નાયડુ સૌ પ્રથમ મહિલા ગવર્નર તરીકે ચૂંટાયા હતા યુપીના. અને આ સરોજિની નાયડુ, જેને હિંદના બુલબુલ કહેવામાં આવે છે, એના પિતાની સરનેમ ચટ્ટોપાધ્યાય હતી. એના પિતા સાયન્ટિસ્ટ હતા, એના માતા એક ગાયિકા હતા, એટલા માટે જ સરોજિની નાયડુ પણ એક ગાયિકા હતા. ખાસ યાદ રાખજો, બંગાળી કવિયત્રી હતા. અને સરોજિની નાયડુના પુત્રી પણ યાદ રાખજો ગાયિકા હતા અને રાજનીતિમાં હતા, ને ઈ પણ યુપીના ગવર્નર હતા 1961માં. શું નામ એનું? કમેન્ટ કરો, શું નામ હતું સરોજિની નાયડુના પુત્રી જે યુપીમાં 1961ની અંદર, ખાસ યાદ રાખજો, ગવર્નર હતા, પોતે પણ કવિયત્રી હતા. શું નામ હતું યાદ રાખો, ઝડપથી કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો. યાદ રાખજો મિત્રો કે સરોજિની નાયડુ જ્યારે કોલેજમાં હતા ત્યારે રાજુલ્લુ નાયડુ સાથે તેમને પ્રેમ સંબંધ બનાવે છે અને રાજુલ્લુ નાયડુ સાથે તે લગ્ન કરી લે છે. એટલા માટે સરોજિની નાયડુની સરનામ પડી હતી સરોજિની નાયડુ, કારણ કે રાજુલ્લુ નાયડુ એના હસબન્ડ હતા. તો એના પપ્પાની સરનામ શું હતી? ચટ્ટોપાધ્યાય હતી. એમના પપ્પાની સરનામ શું હતી? ચટ્ટોપાધ્યાય. આ પણ યાદ રાખજો. અને સરોજિની નાયડુના પુત્રીનું નામ શું છે તમારે મને કમેન્ટ કરવાનું છે. વાત કરીએ આ બાજુ પશ્ચિમનો છેડો, તો પશ્ચિમના છેડાની અંદર આવશે સુક્તા ગેંડોર. સુક્તા ગેંડોર ખાસ યાદ રાખજો. સુક્તા ગેંડોર ક્યાં આવશે? તો કે બલુચિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારની અંદર આવશે. બલુચિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારની અંદર અને મકરાંદની સામુદ્ર ધુની પાસે આવશે. મકરાંદની સામુદ્ર ધુની. અને નદી પૂછે તો દાસ્ક નદી આવશે. દાસ્ક, દાસ્ત નહીં, દાસ્ક. ખાસ યાદ રાખજો, દાસ્ક નદી પાસે આવશે. મોસ્ટ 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 એમપી આ ચારે ચાર સ્થળ. ઓકે, હવે જો હું અહીંયા પૂર્વનું બોલ્યો, બરાબર છે, તો તમે લોકો અહીંયા યાદ રાખી શકો કે સૌથી પહેલો સૂર્ય ક્યાં ઉગે, બરાબર? તો ભારતની અંદર અરુણાચલ પ્રદેશની અંદર ઉગે છે, જેને ઉગતા સૂર્યનો દેશ કહેવામાં આવે છે, એવો દેશ એટલે જાપાન. વિશ્વ આખે આખું છે, બરાબર. વિશ્વમાં સૌથી પહેલો સૂર્ય ક્યાં ઉગે? જાપાનમાં. ઓકે, ભારતમાં સૌથી પહેલો સૂર્ય ક્યાં ઉગે? અરુણાચલ પ્રદેશમાં. અને ગુજરાતમાં સૌથી પહેલો સૂર્ય ક્યાં ઉગે? તો યાદ રાખજો, દાહોદમાં ગરબાળા તાલુકો અને પાટા ડુંગરી ગામ. કયું ગામ? પાટા ડુંગરી. પાટા ડુંગરી ગામ ખાસ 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 યાદ રાખજો, પાટા ડુંગરી. મોટા ભાગના ગામડું ન ખબર હોય તો આપણે ગામડા સુધી પહોંચવાનું, બરાબર. ફરીથી, જાપાન ઉગતા સૂર્યનો દેશ. સૌથી પહેલો જાપાનમાં સૂર્ય ઉગે, અરુણાચલ પ્રદેશમાં, ભારતમાં ઉગે, અને ગુજરાતમાં સૌથી પહેલો દાહોદની અંદર, જ્યાં ઔરંગઝેબનો જન્મ થયો, દાહોદ, બરાબર છે, ગરબાળા તાલુકાની અંદર અને પાટા ડુંગરી ગામ. ઓકે, તો ગુજરાતમાં સૌથી છેલ્લો સૂર્ય આથમે ક્યાં? કચ્છમાં, સિરક્રીકમાં. ભારતમાં સૌથી છેલ્લો ક્યાં ઉગે? કચ્છમાં, સિરક્રીકમાં, કારણ કે આપણું ગુજરાત સૌથી છેલ્લે છે. તો વિશ્વમાં સૌથી છેલ્લો ક્યાં ઉગે? તો યાદ રાખજો, અલાસ્કા. ક્યાં ઉગે? અલાસ્કા. સોરી, ઉગે નહીં, આથમે, અલાસ્કા. કારણ કે ઉગતા સૂર્યનો દેશ જે રીતે જાપાન છે, એ રીતે આથમતા સૂર્યનો દેશ કોને કહેવાય? અલાસ્કાને કહેવાય. મોસ્ટ આઈએમપી, ખાસમ ખાસ આપણે વસ્તુ આ યાદ રાખવાની રહેશે. ત્યારબાદ આગળ વધીએ, ક્વેશ્ચન નંબર 10. મિત્રો, મજા આવતી હોય તો ખાસ કમેન્ટ કરજો અને તમારા ગ્રુપ સર્કલની અંદર શેર કરવાનું ભૂલતા નહીં. સિંધુ ખીણની સંસ્કૃતિનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? મોસ્ટ એમપી યાદ રાખજો, જો કુલ કે ને તો યાદ રાખવાનું રહેશે 12,99,600, અને જો આશરે કે ને તો આશરે 13 લાખ. આશરે કેટલું છે સિંધુ ખીણનું ક્ષેત્રફળ? તો કે 13 લાખ. અને કુલ કે તો કેટલું? 12,99,600. એટલે કુલ ક્ષેત્રફળ એટલે કેટલું? તો કે આપણે આ જે ચારે ચાર સ્થળ જોઈએ ને, આ ચારે ચાર સ્થળને સાંકળીને 12,99,600 જેટલું ક્ષેત્રફળ બને છે. આ ખાસ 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 યાદ રાખવાનું રહેશે. ક્વેશ્ચન નંબર 11 ની ચર્ચા કરીએ. હડપ્પીય સંસ્કૃતિ
નો વિશાળ સમુદ્ર નગર કહ્યું હતું, મોસ્ટ આઈએમપી બરાબર. હડપ્પીય સંસ્કૃતિની જો વાત કરીએ તો વિશાળ સમુદ્ર નગર કહ્યું હતું. આપણને પ્રશ્ન પૂછાય એટલે આપણે યાદ રાખવાનું રહેશે, તો યાદ રાખવાનું રહેશે મોહેજોદડો. ખાસ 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 યાદ રાખજો, મોહેજોદડો આપણે યાદ રાખવાનું રહેશે. સમુદ્રનગર હતું, વિશાળ સમુદ્રનગર, ખાસમ ખાસ યાદ રાખજો. અને મોહેજોદડોની તો આપણે જેટલી વાત કરીએ એટલી ઓછી છે બરાબર. સૌથી પહેલાં શોધાયેલું તો હડપ્પીય સંસ્કૃતિનું હડપ્પા, અને પછી શોધાયેલું હતું મોહેજોદડો. આ મોહેજોદડોનો અર્થ શું થાય, તો કે મરેલાનો ટેકરો, ભૂતોનું ઘર, રાખનો ઢગલો બરાબર, પ્રેત ઘર, આવું મોહેજોદડોનો અર્થ કંઈક ને કંઈક થતો હોય છે. આ પણ આપણે લોકોએ ખાસમ ખાસ યાદ રાખવાનું રહેશે. મોહેજોદડો કઈ નદીના કિનારે આવેલું છે, તો ખાસ યાદ રાખજો મોહેજોદડો છે ને સિંધુ નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે, સિંધુ નદીના કિનારે આવેલું છે. અને આ સિંધુ નદી છે ને પહેલા ભારતમાંથી વહેતી, તમને લગભગ બધાને ખબર હશે, પણ હાલમાં ભારતમાંથી વહેતી નથી, માત્ર ને માત્ર યાદ રાખજો જમ્મુ કાશ્મીરના પીઓકે માંથી વહે છે. જમ્મુ કાશ્મીરના પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર માંથી જ વહે છે. શું કામ, કારણ કે 1819 ની અંદર એક મહાભૂકંપ આવ્યો હતો બરાબર છે, જેની ચર્ચા હું તમને ભૂગોળના ક્વેશ્ચનમાં તો કરીશ બરાબર. 1819 ની અંદર મોટો ભૂકંપ આવ્યો હતો અને કચ્છની અંદર બધે ધબધબાટી બોલી ગઈ હતી. ને આપણે જે કચ્છની અંદર વ્હાઈટ રણ જોઈએ છીએ ને, એ પણ આ ભૂકંપની જ દેન છે. કારણ કે જે જગ્યાએ પ્લેટ નીચી થઈ ગઈ અને સમુદ્રનું પાણી છે એ બધે બધું જમીનની અંદર વહ્યું ગયું, આખે આખી સિંધુ નદીએ પોતાનો પ્રવાહ બદલી નાખ્યો અને પાકિસ્તાનમાં વહી ગઈ. એટલે જ હાલમાં પાકિસ્તાનની મુખ્ય નદી કઈ છે, સિંધુ નદી છે. અને જે પાટ ઊંચો આવી ગયો અને સમુદ્રનું પાણી ત્યાં સુકાઈ ગયું અને ખારો પાટ કહેવાનો, અને ઈ આપણું કચ્છનું રણ. અને જે જગ્યા મુસ્લિમ સંપ્રદાયના લોકો ત્યાં સૌથી વધારે રહેતા હતા, કારણ કે પાકિસ્તાનની આજુબાજુનો એરિયા છે બરાબર છે. તો ઈ જે લોકો છે, ઈ જે જગ્યાએ ઊભા હતા ને, ઈ પ્લેટ આખી આખી ઊંચી થઈ ગઈ, ઈ પ્લેટ આખી આખી ઊંચી થઈ ગઈ. અને ઈ લોકો બધાએ પ્રાર્થના કરી, યા અલ્લાહ બચાવી લે, યા અલ્લાહ બચાવી લે. અને ઈ પ્લેટ જ ઊંચી થઈ ગઈ, એટલા માટે ઈ જગ્યાનું નામ પડ્યું અલ્હાબંધ. યાદ રાખજો, એ જગ્યાનું નામ પડ્યું અલ્હાબંધ. અલ્હાબંધ ક્યાં છે, કચ્છમાં છે. અને આપણું જે સિંધુ નદી ના કિનારે આવેલું છે મોહેજોદડો. મોહેજોદડો હાલમાં ક્યાં છે, તો કે સિંધ પ્રાંતમાં છે, લારખાના જિલ્લાની અંદર. લારખાના ક્યાં છે, પાકિસ્તાનની અંદર. યાદ રાખજો, એનું શોધકામ 1922 ની અંદર થયેલું હતું. કોનું, મોહેજોદડોનું, રખાલદાસ બેનર્જી, આર ડી બેનર્જી, રખાલદાસ બેનર્જી દ્વારા 1922 ની અંદર શોધખામ થયેલું હતું. મોહેજોદડોથી લગભગ બધા પરિચિત હશે કે મોહેજોદડોની અંદરથી ઘણી બધી વસ્તુઓ આપણને મળી આવેલી છે, જેમ કે સ્વિમિંગ પુલ મળી આવેલો છે, અન્નાગાર એટલે કે અન્ન રાખવાની કોઠીઓ મળી આવેલી છે, વખારો મળી આવેલી છે. મોસ્ટ એમપી પૂજારીના ઘર ક્યાંથી મળી આવેલા છે, પૂજારી માટે એ સમયે શબ્દ વપરાતો પુરોહિત, તો પુરોહિતોના ઘર ક્યાંથી મળી આવેલા છે, યાદ રાખજો મોહેજોદડોમાંથી. અને મોસ્ટ એમપી એ સમયે એક મુદ્રા ચાલતી હતી, જે ચોરસ મુદ્રા હતી, ચોરસ આકારની મુદ્રા હતી. અને પશુપતિનાથનું એની અંદર સિમ્બોલ હતું, આ યાદ રાખજો. અને એક સિંગી ગેંડાનું એના ઉપર સિમ્બોલ હતું. અને મોસ્ટ આઈએમપી એ પથ્થરની મુદ્રા હતી, ચોરસ અને લંબ ચોરસની. મોહેજોદડો આપણે ઋતિક રોશન વાળું પિક્ચર યાદ કરો, કે જ્યારે એ એની ગર્લફ્રેન્ડને મળવા જાય છે ત્યારે એના કાકા એના માટે એક નાનકડી એક સિક્કા જેવું લઈ આવે છે, એ દેખાડીને ઉપલા નગરમાં વયો જાય છે. યાદ કરો, હા બસ, એ જ મોહેજોદડોની આ મુદ્રા મોસ્ટ આઈએમપી આપણા માટે રહેશે બરાબર છે. તો મિત્રો, આજે આપણે 11 પ્રશ્નો સુધી રાખીએ છીએ. કેવો લાગ્યો તમને મારો વિડીયો, જરૂરથી એક વખત જણાવી દેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, તમારા ગ્રુપ સર્કલની અંદર વધારે ને વધારે શેર કરો. અને મેં જે કમેન્ટમાં તમને પ્રશ્ન લખવાના કીધા છે એ ખાસમ ખાસ તમે લોકો કમેન્ટ કરી દેજો, કે સરોજિની નાયડુના પુત્રીનું નામ શું હતું. અને એના સિવાય પણ એક બે પ્રશ્ન પૂછેલા છે, જરૂરથી કમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો, અને જરૂરથી તમે રિસ્પોન્સ આપજો, જેના કારણે મને તમારા માટે નવા નવા વિડીયો બનાવવાની મજા જ આવી રાખે. થેન્ક યુ સો મચ.